તમારું સ્વાગત છે પવિત્ર કિચનમાં। આજે આપણે કઈ રેસીપી બનાવવાના છીએ? તમે ક્યારેય પણ નહીં ખાધી હોય તેવી ક્રિસ્પી અને ટેસ્ટી મટર પફ। તો ચાલો આજે બનાવીએ ક્રિસ્પી અને ટેસ્ટી મટર પફની રેસીપી। મટર પફ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા લીલા વટાણા અને એક બટાટાને મેં પહેલેથી જ બોઇલ કરી લીધું છે। હવે આપણે એક પેનમાં પાણી ગરમ મૂકીને વટાણાને 15 મિનિટ બોઇલ થવા દેશું। આપણા વટાણા સરસ બોઇલ થઈ ગયા છે। હવે તેમાંથી પાણી કાઢીને થોડી વાર ઠંડા થવા દેશું। વટાણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવાનો મસાલો બનાવી લઈશું। આપણે એક પેનમાં 2 ચમચી તેલ ગરમ કરવા મૂકીને તેલ ગરમ થાય એટલે તેમાં 1 સ્પૂન મરચાંની પેસ્ટ, 1 સ્પૂન આદુની પેસ્ટ નાખીશું। તે બરાબર સતળાઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરીને 2 સ્પૂન ચણાનો લોટ, 2 સ્પૂન ચીલી ફ્લેક્સ, 2 સ્પૂન મરી પાવડર, 1 સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 2 સ્પૂન ચાટ મસાલો, હાફ સ્પૂન મીઠું, હાફ સ્પૂન બ્લેક પેપર સોલ્ટ, 2 સ્પૂન ધાણા જીરું પાવડર, 2 સ્પૂન કસૂરી મેથી નાખીને મસાલાને બરાબર મિક્સ કરી થોડી વાર સ્લો ગેસ ઉપર શેકી લેશું। આપણો બધો જ મસાલો શેકાઈ ગયો છે। પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે મસાલામાં 1 સ્પૂન ખાંડ અને બારીક કાપેલા ધાણા નાખીને મસાલામાં બરાબર મિક્સ કરી લઈશું। આપણે જે વટાણાને બોઇલ કર્યા હતા તે ઠંડા થઈ ગયા છે। હવે તેને એક મિક્સર જારમાં ક્રશ કરી લઈશું। વટાણા ક્રશ થઈ ગયા છે અને મેં જે બોઇલ કરેલું એક બટાટું હતું તેને છીણી લીધું છે। વટાણા અને બટેટા તૈયાર છે। આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને જે મસાલો તૈયાર કર્યો હતો તેમાં ક્રશ કરેલા વટાણા અને બટેટાને નાખીને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણું ટેસ્ટી એવું મટર પફનું સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે પફ માટેનો લોટ બાંધી લઈશું। લોટ બાંધવા માટે મેં અહીં એક બાઉલમાં 1 કપ ઝીણો રોટલીનો લોટ, 1 કપ રવો અને 1 સ્પૂન મીઠું, 2 સ્પૂન તેલનું મોણ નાખીને લોટની સાથે મિક્સ કરી લેશું। જો તમારે ઘઉંના લોટની જગ્યાએ મેંદાનો લોટ યુઝ કરવો હોય તો તમે કરી શકો છો। આપણે લોટમાં થોડું પાણી નાખીને રોટલીના લોટ જેવો સ્મૂથ બાંધી લઈશું। આપણો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે તેમાં 2 ચમચી તેલ નાખીને લોટ મસળી લેશું। આપણો લોટ બરાબર મસળાઈ ગયો છે। હવે લોટને ઢાંકીને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દેશું। આપણા લોટમાં અહીં સરસ ઉણપ આવી ગઈ છે। આપણે લોટમાંથી એક લુઓ લઈને તેને આ રીતે રેક્ટેંગલ શેપમાં વણી લેવાનો છે। પછી તેમાં વચ્ચે 3 ઊભા કાપા મૂકીને બંને સાઈડનો ભાગ કાઢીને હવે વચ્ચેના ભાગમાં મસાલાને મૂકીને મસાલાની ફરતી બાજુ સ્ટ્રીપ ઉપર પાણી લગાવીશું। પછી તેની ઉપર બીજો ભાગ મૂકીને આંગળીની મદદથી ટેપ કરી લેશું। ત્યારબાદ ફોકની મદદથી તેની ફરતી બાજુ આ રીતે શેપ પાડી લેશું। પછી તેની ફરતી બાજુ વધેલા લોટને નાઈફની મદદથી આ રીતે કટ કરી લેશું। આપણે આ રીતે બધા મટર પફ બનાવી લેવાના છે। આપણા બધા જ મટર પફ તૈયાર છે। મેં અહીં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે તેમાં મટર પફ મૂકીને લાઇટ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું। તો તમે જોઈ શકો છો કે આપણા ક્રિસ્પી અને ટેસ્ટી મટર પફ તૈયાર છે। તો તમે પણ આ નવી રીતે મટર પફ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારા મટર પફ કેવા બન્યા હતા।
અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. બાય બાય.